હેલો સ્ટુડન્ટ્સ, હમણાં જેવી રીતે તમે બધા જ જાણો છો, વર્લ્ડમાં કોરોના ચાલી રહ્યો છે અને આવા પેન્ડેમિકના વચ્ચે જ્યારે તમને ન્યૂઝ આવે કે તમારી એક્ઝામ લેવાની છે નજીકના સમયમાં, ગુજસે 2020, જે હાલમાં થોડાક જ દિવસ પહેલાં એની ડેટ્સ ડિક્લેર થઈ છે કે 24 ઓગસ્ટે ગુજકેટ લેવાની છે. હવે આવા સમયે જો ગુજકેટ લેવાની થાય તો તમે વિચારી જ શકો છો સ્ટુડન્ટ્સની સાથે સાથે પેરેન્ટ્સ કેટલા પેનિક થતા હોય. તો મારા હિસાબે આ ગુજકેટ એક્ઝામ પોસ્ટપોન થવી જ જોઈએ. એના રીઝન હું એ બતાવવા માગું છું કે આવા પેન્ડેમિકમાં જ્યાં ઇન્ફેક્શન લાગવાના બહુ જ હાઈ ચાન્સીસ છે અને સૌથી મહત્વની વસ્તુ એ જ છે કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવાનું છે જેથી કરીને ઇન્ફેક્શન બને એટલા ઓછા થાય. અને આ જ સમયે જો એક્ઝામ લેવામાં આવે જ્યાં ભલે હોલ ટિકિટમાં નીચે લખેલું હોય કે ફિઝિકલ ડિસ્ટન્સિંગ જોડે એક્ઝામ લેવામાં આવશે, પણ એ પ્રેક્ટિકલી પોસિબલ છે? મારા હિસાબે તો નથી. હવે જો સ્ટુડન્ટ્સની એન્ટ્રી થાય હોલમાં અને એમાં એવું પણ લખ્યું છે કે થર્મલ સ્ક્રીનિંગ કરવામાં આવશે અને બાય ચાન્સ કોઈનું થર્મલ સ્ક્રીનિંગ, કોઈ એક પર્ટિક્યુલર સ્ટુડન્ટનું થર્મલ સ્ક્રીનિંગમાં એને વધારે પડતું જ ટેમ્પરેચર આવી ગયું, તો શું એની એક્ઝામ નહીં લેવામાં આવે? એનું કરિયરનું શું? એ બધા ડિસિઝન કંઈ ઓન ધી સ્પોટ લેવામાં પ્રેક્ટિકલી પોસિબલ છે તમારા ખ્યાલથી? મારા હિસાબે તો નથી. હવે જે લોકોના ઘરે કોઈ એક વ્યક્તિ જો કોરોના પોઝિટિવ ઓલરેડી હોય તો એ સિવાયના બધા મેમ્બર્સને ક્વોરન્ટાઇન રાખવામાં આવે છે. હવે બીજા મેમ્બર્સમાં જો કોઈ એક સ્ટુડન્ટ જ હોય જે ક્વોરન્ટાઇન હોય તો એ એક્ઝામ આપવા કઈ રીતે આવી શકે? પોસિબલ જ નથી. અને ભલે સ્ટુડન્ટ્સ યંગ એજના છે, એ લોકોની અંદર ઇમ્યુનિટી બહુ હાઈ હોય, કોરોનાના ઇન્ફેક્શન સ્પ્રેડ થવાની ચાન્સીસ ઓછા છે, બટ એ લોકો એઝ અ કેરિયર તો કામ કરી જ શકે. જ્યારે એક્ઝામ આપીને એ લોકો ઘરે જાય ત્યારે ઇન્ફેક્શન લઈને જો જાય તેમના ઘરના મેમ્બર્સને એ ડિઝીઝે પાસ ઓન કરી જ શકે છે. જે વસ્તુને આપણે અટકાવવા આટલો લાંબા સમયનો લોકડાઉન રાખ્યો હતો એની ફ્રૂટ્સ લેવાના જગ્યાએ એને એ વસ્તુને આપણે ફેલાવીએ છીએ વધારે, જો એક્ઝામ કન્ડક્ટ કરશું તો. આ બધા રીઝને મને દિલથી લાગે છે કે હમણાં એક્ઝામ લેવું ફિઝિબલ નથી, રાઇટ નથી. ગુજસે 2020 ને પોસ્ટપોન કરવી જ પડશે. કારણ કે ઇવન યુ નો ગુજરાતના પેરેન્ટ્સ કેવા હોય છે, ગુજરાતી પેરેન્ટ્સ, એ લોકો છોકરાઓને એક્ઝામના સમયે એકલા છોડતા જ નથી. એક્ઝામના સ્પોટ પર, સેન્ટર પર મૂકવા જશે, એક્ઝામ ચાલુ રહે ત્યાં સુધી વેઇટ કરશે અને જેવા એ લોકો એક્ઝામથી છૂટે એ લોકોને લઈને ઘરે જશે. એટલે તમે ઇમેજિન તો કરી જ શકો છો કે એક્ઝામના સેન્ટરે સ્ટુડન્ટ્સનું ક્રાઉડ તો હશે જ ને સાથે સાથે પેરેન્ટ્સનું પણ ક્રાઉડ હશે. અને એક્ઝામનું ડ્યુરેશન કંઈ નાનું નથી, 3 કલાક લાંબી તો એ એક્ઝામ છે. અને એમાં આવી પેનિક સિચ્યુએશનમાં સ્ટુડન્ટ માસ્ક જોડે બેસી શકશે આટલા લાંબા સમયે? શું એ એક્ઝામ એકદમ ધ્યાનથી કોન્સન્ટ્રેશન જોડે આપી શકશે? મારા ખ્યાલથી તો નહીં આપી શકે. એટલે મારી વિચાર પ્રમાણે હું એ જ ગણું છું કે ગુજસે 2020 ને પોસ્ટપોન કરવી જ જોઈએ. આ ડિસિઝન સ્ટુડન્ટ્સના ફેવરમાં નથી, આ બધું એ લોકોના એજ્યુકેશન કરિયર લાઈનના અગેન્સ્ટ જશે જો એક્ઝામ કન્ડક્ટ થશે તો. જે બધા નિયમો લોકડાઉનમાં ફોલો કર્યા હતા ગવર્મેન્ટને, એ જ નિયમો ગવર્મેન્ટ તોડી રહી હોય એવું મને લાગે છે. એક્ઝામ કન્ડક્ટ કરવી વિથ ઓલ ધ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રિકોશન જોડે પોસિબલ જ નથી. બિકોઝ મોર દેન 1 લાખ સ્ટુડન્ટ્સ આ ગુજસે 2020 આપવાના છે અને આ સ્ટુડન્ટ્સના વચ્ચે કોરોનાનો સ્પ્રેડ આપણે અટકાવી શકીએ એ પોસિબલ જ નથી. તો મારી અપીલ છે કે આ એક્ઝામને પોસ્ટપોન કરવી જ જોઈએ, જે ડિસિઝન સ્ટુડન્ટ્સના ફેવરમાં જ જશે. રાઈટ? થેન્ક યુ સો મચ.